हाय फ्रेंड्स, वेलकम टू माय चैनल હેતલ્સ કિચન એન્ડ લાઇફસ્ટાઇલ। આજે હું તમને કાચી કેરી અને ડુંગળીનો છુંદો કેવી રીતે બનાવવાનો એની રેસિપી બતાવવાની છું। આ એકદમ સરળ રેસિપી છે અને માત્ર 10 જ મિનિટમાં તૈયાર થઈ જાય છે। એને તમે એઝ એ ચટણી અથવા તો સાઇડ ડિશ તરીકે દાળ રાઈસ કે રોટલી કે પરાઠા સાથે ખાઈ શકો છો। આ છુંદો ટેસ્ટમાં બહુ સરસ લાગે છે, તો ચાલો શરૂઆત કરીએ આને બનાવવાની। અહીંયા મેં અડધો કપ કાચી કેરીને ધોઈને છોડા કાઢી અને છીનીને યુઝ કરી છે। સેમ એવી જ રીતે ડુંગળીને પણ છીની નાખી છે। એ 1/4 કપ છે। 1/4 કપ ઝીણો સમારેલો ગોળ લીધો છે। તમે એના બદલામાં ખાંડ પણ લઈ શકો છો। અહીંયા મેં જે પ્રમાણે છીણ લીધું છે કેરીનું તેના કરતાં થોડો ઓછો ગોળ લીધો છે। તમે જે પ્રમાણે કેરી ખાટી હોય અને તમને ગળ્યું ભાવતું હોય તે પ્રમાણે તેનું માપ લઈ શકો છો। આ છુંદો નોર્મલ છુંદા જેટલો ગળ્યો હોતો નથી, એનો ટેસ્ટ થોડો ખાટો સરસ લાગે છે। મીઠું સ્વાદ પ્રમાણે લીધું છે। એક અડધી નાની ચમચી લાલ મરચું પાવડર લીધો છે। અડધી નાની ચમચી જીરું પાવડર લીધો છે। એક મીડિયમ સાઇઝનો બાઉલ લઈ લો, તેમાં કેરીનું છીણ, ડુંગળીનું છીણ એડ કરી દો અને ચમચીથી મિક્સ કરી દો। હવે તેમાં મીઠું, લાલ મરચું પાવડર, જીરું પાવડર નાખી દો અને એને ચમચીની મદદથી મિક્સ કરી દો। હવે તેમાં ગોળ એડ કરીશું અને ચમચીની મદદથી એને મિક્સ કરી દઈશું। ગોળ ઓગળી જાય એટલે આપણો છુંદો તૈયાર છે। ગોળ બધો જ ઓગળી ગયો છે અને છુંદાને મેં સર્વિંગ બાઉલમાં લઈ લીધો છે। આ છુંદાને તમે ફ્રીજમાં 3 થી 4 દિવસ સુધી કાચની બોટલમાં સ્ટોર કરી શકો છો અને તમે એનો ઉપયોગ તરત જ બનાવીને પણ કરી શકો છો। તમે આ ઇન્સ્ટન્ટ કાચી કેરી અને ડુંગળીના છુંદાની રેસિપી જરૂરથી ટ્રાય કરજો અને મને જણાવજો કમેન્ટ બોક્સમાં કે તમને કેવી લાગી। મારા વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો।